बीट। हरे कृष्ण प्रभु जी। हरे जय कृष्ण। श्री बोलू छू। કાલથી મેં 16 માળા ચાલુ કરી છે, તો હું 16 માળા રોજની કરું છું અને જ્યાંથી કરું ત્યાંથી 4:30 વાગ્યાની આરતી સવારમાં ઉઠીને ચાલુ કરું છું. हरि बोल। सुपर। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। हरे कृष्णा। वेलकम परेश प्रभु। सो जयश्री माताजी ने 16 माळा કરવામાં કેટલી વાર લાગી હતી જયશ્રી માતાજી? 16 માળા કમ્પ્લીટ 2 કલાક મને થયા. 2 કલાક થયા. સો યોર રેટ ઇઝ ઓલ રાઈટ, પરફેક્ટ. 7.5 minutes per round, so 60 rounds, so 2 hours. It's perfect. Very good, very nice. ચાલો, બધા જ જેમના વિડીયોઝ ઓન છે એમને બધાને ખાસ અભિવાદન છે. અમરીશ પટેલ પ્રભુ, હેતલ મિસ્ત્રી માતાજી, हेमाक्षी जी, धृति पटेल जी, हर्षा ठक्कर जी, दीपक पटेल जी, मृदुला भट्ट जी, महेश हरे कृष्णा प्रभु जी प्रणाम। कृष्णा माता जी प्रणाम, ईला सोनी जी, हरे कृष्णा। अमरीश प्रभु, आ ईला माता जी एक बीजा था ना कि जेमने 6 AM ની બેચમાં એ કરવાનું હતું? That is different ना? ईला कुमारी माताजी હતા. હા, ઈલા કુમારી માતાજી, પણ એમને નંબર નથી મોકલ્યો મને હજુ. ઓહો, કાલે ભાગવતમમાં આવે તો પૂછી લેજો હે ને. હા હા. પરેશ શાહ પ્રભુ અને બીનાસા માતાજી, વિલાસબેન, ભાવનાજી, જલ્પા પરમારજી, જયશ્રીજી, નીતા શાહજી, હરે કૃષ્ણ, ભરત કોઠારીજી, દિગ્નેશ ત્રિવેદી પ્રભુ, હરે કૃષ્ણ. અને બાકી બધા જ એમના વિડીયો ઓફ છે એમનું પણ સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી. સો વી આર સ્ટાર્ટિંગ વિથ હાર્ટફેલ્ટ પ્રેયર્સ. પ્રાર્થનાઓથી શરૂઆત કરીશું આપણે. કે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણ કમળોમાં પ્રણામ કરીએ અને પ્રાર્થના કરીએ કે ભગવદ્ ગીતાનું આ જે જ્ઞાન છે એ આપણા હૃદયમાં ઊંડું ઉતરે અને હંમેશા માટે આપણે એનો ઉપયોગ આપણા જીવનમાં કરી શકીએ. So hope now it will take. Okay. श्री श्री राधा गोविंद की जय, श्री गौर निताय की जय, नरसिम्हा देव की जय। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीभूवैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवद गीता की जय, सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे।
હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. પ્રભુજી આજે ગોલોકા ચાર્ટ. ગોલોકા ચાર્ટ લેવાનો છે. યુ આર રાઈટ પ્રભુ. સો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. So we start with ગોલોકા ચાર્ટ. ગોલોકા ચાર્ટ શું છે? ગોલોકા ચાર્ટ આખા વિશ્વનું દર્શન છે. આખા વિશ્વમાં આપણે ક્યાં છીએ, ભગવાન ક્યાં છે, દેવી દેવતાઓ ક્યાં છે, અનેક લોકો કયા કયા છે. કારણ કે સાયન્સે તો હજી કશું શોધ્યું નથી ને. સાયન્સ જે છે એ ચંદ્ર ઉપર આવવા જવર થોડી ઘણી કરવાનો પ્રયત્ન કરે છે, મંગળ ઉપર થોડું ઘણું જવાનો પ્રયત્ન કરે છે. બિયોન્ડ ધેટ હજી કંઈ મળ્યું જ નથી. તો સાયન્સ તો એવું જ કહે છે કે ભાઈ પૃથ્વી સિવાય બીજે ક્યાંય જીવો છે નહીં. આપણે સાયન્સના દુશ્મન નથી હો, ફૂલ સાયન્ટિફિક માણસ છીએ, પણ સાયન્સ એની આંખો જેટલી ખુલે ને એટલું જ કહે છે. થોડાક 100 વર્ષ પહેલા સાયન્સ એવું પણ કહેતું હતું કે તમારા શાસ્ત્રો તો માઇથોલોજી મીથ છે. કેમ? તો કે તમારા શાસ્ત્રમાં લખ્યું છે કે રામાયણમાં જે પેલું રાવણનું યુદ્ધ થયું, રાવણનું, એ પછી રામજી જે છે એ લંકામાંથી પુષ્પક વિમાનમાં બેસીને અયોધ્યા આવ્યા. તો કે એવી કોઈ વસ્તુ હોય જ ના શકે કે જે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધમાં આકાશમાં ટકી શકે. ટકી શકે એ તો ઠીક છે, પણ કે આ તો કે ટ્રાવેલ કરીને એક ખંડમાં, એક દેશમાંથી બીજા દેશમાં પહોંચે છે. અનબિલિવેબલ. કે તમે લોકો કંઈ પણ વિચારો છો કે ફેંકું એમ કે, હા, પણ એ જ સાયન્સે જ્યારે વિમાન શોધ્યું ને એમનું આપણું જે સાયન્સનું વિમાન તો શું છે, એમાં લિમિટેડ સ્પેસ, લિમિટેડ ટાઈમ, કારણ કે ફ્યુઅલ હોય ત્યાં સુધી જ ચાલે. બહારની હવા લઈ શકાય નહીં કારણ કે પાતળી હોય. એટલે બધી ઘણી બધી ઇસ્યુઝ છે એમાં, રાઈટ. જ્યારે આપણા શાસ્ત્રોમાં જે વિમાન છે, દાખલા તરીકે કરદમ મુનિ, એમને જે વિમાન બનાવ્યું તો એમાં આખું નગર હતું. નગરમાં નદી પણ છે, પર્વતો પણ છે, હા, ખુલ્લું છે આખું, એની અટારીમાં જઈને જોઈ બી શકાય. પછી આગળ આપણે 12મા અધ્યાયમાં રાજા ખાલી જગ્યાની વાત કરશું. કયા રાજાની વાત આવે છે? કે જે વિમાનમાં બેસીને કૈલાસ ઉપર શિવજી ભગવત કથા કરતા હોય છે. રાવણ. ચિત્રકેતુ મહારાજ. ચિત્રકેતુ મહારાજ, રાઈટ, ચિત્રકેતુ મહારાજ. સો એવા હતા અદ્ભુત વિમાનો. એટલે હજી તો આપણે ત્યાં સુધી પહોંચ્યા નથી. આ બધું શેના માટે કહું છું? એટલા માટે કહું છું કે ગોલોકા ચાર્ટ જોઈએ ને તો આપણી પેલી શ્રદ્ધા જે હજી નવી નવી છે કે પાસેરામાં પહેલી પૂણી, હે ને, એવી એક કહેવત છે ને ગુજરાતીમાં. આપણી શરૂઆત હોય, રાઈટ. એટલે આપણને એવું લાગે કે આ સાચું છે કે ખોટું છે. હજી સાયન્સ તો આટલા ટાઈમથી મહેનત કરે છે, સ્પેસ શટલ બનાવે છે, ને હજી સુધી તો કંઈ પહોંચ્યા નથી. તમે બધા આ બધા લોક ને અલગ અલગ લોકમાં વસ્તી છે, અને પછી પાછું ભૌતિક લોક ને આધ્યાત્મિક લોક ને આધ્યાત્મિક લોકમાં બી પાછું વૈકુંઠ ને ગોલોક ને તમે બધું આ બધું વાતો કરો છો. કેમ માનવું? The day may come, a day will come, right? We may not be alive in our this physical body, we may be in another physical body. આપણે કોઈ બીજા શરીરમાં હોઈશું. યુગ પરિવર્તન થાય ત્યારે ચોક્કસ ખબર પડે. દાખલા તરીકે આપણે વાત થઈ હતી અર્જુનજીનું ગ્લોરિફિકેશન કર્યું હતું 6થા અધ્યાયમાં, રાઈટ. ત્યારે આપણને ખબર હતી અર્જુનજી સદેહે સ્વર્ગલોકમાં જાય છે, ત્યાં ઇન્દ્રજીને મળે છે, રાઈટ. We have discussed about it. It was possible at that time, right? So don't doubt it. Okay? શાસ્ત્રો જે આપે છે, ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન મને શાસ્ત્ર ચક્ષુ આપ અને શ્રદ્ધા આપ. કારણ કે ઇતિ શાસ્ત્ર વિધિ મુત્સૃજ્યમ વર્તતે કામ કારણત. ભગવાન કહેશે આગળ ભગવદ ગીતામાં, રાઈટ. ઇતિ શાસ્ત્ર વિધિ, આજે શાસ્ત્રમાં જે કંઈ પણ વર્ણન આપેલું છે, મુત્સૃજ્યમ. મુત્સૃજ્યમની છંદી છૂટી પાડો તો મહેશ પ્રભુ. મુત્સૃજ્યમ ગુજરાતી નહીં? ઓકે, લેટ મી આસ્ક who can answer this. મૃત વત્તા સૃજ્યમ પ્રભુ. હા, બરાબર. તો એનો અર્થ થાય છે મૃત વત્તા સૃજ્યમ, એટલે મારા દ્વારા સર્જન પામેલી. આ શાસ્ત્રની વિધિ ભગવાન કહે છે શાસ્ત્રમાં જે આપેલું છે મેં પોતે બનાવેલું છે. ઇટ કેન નોટ બી રોંગ, ઇટ ઇઝ રાઈટ. કોઈને એવું લાગે આ તમે વાત કરો છો પેલા કરદમ મુનિ કે 10,000 વર્ષ તપ કર્યું, જીવન જ 50, 60, 70 વર્ષનું હોય ને તમે આ બધા 10,000 વર્ષની વાતો કરો છો. એકચ્યુઅલી જયારે ભગવદ ગીતા ભણીએ ને ત્યારે આપણું વિઝન છે ને પેલા તો આમ હોય, એ ભણતા પહેલા
પછી જેમ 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 આપણે સમજતા જઈએ ને આમ વિઝન ખુલતું જાય, અને પછી આપણું વિઝન એટલું બધું વાસ્ટ વિશાળ થઈ જાય ને તો બીજા બધાને તકલીફ પડે. હા, મેં તમને કીધું હતું ને કે પેલી એક સ્પેશિયલ બ્રાન્ચ છે સાયન્સમાં, એ લોકો ટાઈમનું સ્ટડી કરે છે. તો એ લોકો મતલબ દે આર ડુઈંગ ઇન વેસ્ટર્ન કન્ટ્રીઝ. એમને શરૂઆત કરી જ્યારે શાસ્ત્રની શરૂઆત થઈ, એક્ઝેક્ટ વર્ડ આઈ વિલ ગેટ ઇટ, તો એમને જોયું કે એમના શાસ્ત્રોમાં એમાં કેટલું આપેલું છે. એટલે એમના શાસ્ત્રો એટલે મેઇનલી બાઇબલમાં ને બધામાં તો ઈસવીસન પૂર્વે અને બિફોર ક્રાઇસ્ટ, આફ્ટર ક્રાઇસ્ટ, એવી રીતે. તો મે બી 2000 યર્સ, 3000 યર્સ, 5000 યર્સ, રાઈટ. જેમ જેમ આમાં આવતા ગયા એમ જયારે ભારતમાં પહોંચ્યા તો આપણો તો પહેલો એકમ જ શરૂઆત થાય છે 4,32,000 વર્ષથી. નાનામાં નાનો એકમ. બ્રહ્માનું આયુષ્ય તો કે 311 ટ્રિલિયન યર્સ. કાન્ટ ઇમેજિન, રાઈટ. એટલે ગોલોકા ચાર્ટ જોઈએ ને તો એને ખરેખર શબ્દશઃ સ્વીકારવાનો. લેટ અસ સ્ટાર્ટ વિથ ગોલોકા ચાર્ટ. વન્ડરફુલ, બહુ સરસ. એટલું બધું મહેનત કરીને બનાવેલું છે. એકચ્યુઅલી 1.5 કલાકના 4 પ્રેઝન્ટેશન હોય છે, એટલે કે 4 સેશન હોય છે. 6 કલાકનું સેશન. ખાલી આટલું અહીંયા દેખાય છે ને એટલું સમજવાનું. હા, બટ આપણે 18 દિવસમાં 18 ચેપ્ટર પૂરા કરવાના. એટલે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુએ બધેથી જેને કહેવાય ને વીણી વીણીને રત્નો લાવીને મૂકી દીધા છે, સો દેટ આપણી ભગવદ્ ગીતાની સમજ બને એટલી વિસ્તૃત થાય. અને એ વિસ્તૃત સમજ સાથે જ્યારે આપણે ભગવદ્ ગીતાની આરાધના કરવાનો પ્રયત્ન કરીએ તો ચોક્કસ ભગવાન કૃષ્ણજીને આશીર્વાદ, પ્રેમનું એક નાનકડું કિરણ જે છે એ આપણને દેખાય. ઓકે, લેટ અસ સ્ટાર્ટ એન્ડ વી વિલ સ્ટાર્ટ વિથ વોટ. ઓકે જ મિનિટ. હું આને I want to zoom it. So let me see if I can zoom it. હા, થાય છે ને, સરસ મજાનું ઝૂમ થાય છે. ઓકે, ચાલો હવે આપણે આને સમજવાનો પ્રયત્ન કરીએ. It is not going down. Yeah. થોડું ઝૂમ આઉટ કરીએ પછી જોઈએ whether it is allowing or not allowing. પ્રભુજી ગ્રુપમાં મેં મૂક્યું છે પીડીએફ ફાઇલ. ઓકે, એકચ્યુઅલી મારી પાસે પણ પીડીએફ તો છે જ, પણ મને થયું કે પ્રેઝન્ટેશનમાંથી ઇટ વિલ બી ઇઝી. રાધર આઈ વિલ ટ્રાય ટુ. પ્રેઝન્ટેશનમાં લિમિટેશન આવશે, ઝૂમ નહીં કરી શકાય. ના, મેં લાસ્ટ ટાઈમ કરી હતી, પણ ધીસ ટાઈમ મે બી આઈ મિસ્ડ ધ કમાન્ડ. સો ગોલોકા ચાર્ટ and here it is. ગોલોકા. ગોલોકા શું છે અને શા માટે એને ગોલોકા ચાર્ટ કહે છે? એકચ્યુઅલી આપણી ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ ઉપરથી તમે ગોલોકા ચાર્ટ મંગાવી પણ શકો છો, અને બહુ મોટો, આખી દિવાલ ભરાઈ જાય ને એટલો મોટો ચાર્ટ આવે છે, અને એનાથી તમે રિયલી ડિટેલમાં સમજી શકો. અને એકચ્યુઅલી એનો ફાયદો એવો છે કે એનાથી આપણે આપણી જાતને મનુષ્ય એટલે કે શરીર સમજતા બંધ થઈ જઈએ છીએ. હા, ઓકે, ચાલો. ઇટ ઇઝ વિઝિબલ નાઉ પ્રભુ? ઓકે, સો હિયર વી ગો. આપણે શરૂઆત કરીએ છીએ ટોપ, સૌથી ઉપરનું બ્લોક. એકચ્યુઅલી જે સર્જન છે ને એ સર્જનના 2 ભાગ છે. એક ભાગ છે ભૌતિક જગત અને બીજું ભાગ છે આધ્યાત્મિક જગત. ઓકે, હિયર વેરી એટેન્ટિવલી. ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત. તો આપણે જોયું હતું કે જેવી રીતે બ્રહ્માજી પ્રાર્થના કરે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિત આનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણમ. તો સર્વ કારણોના કારણ એટલે કે દરેક વસ્તુ જેમનામાંથી ઉદ્ભવે છે એ છે શ્રી કૃષ્ણ, રાઈટ. આ એમનું ઓરિજિનલ સ્વરૂપ છે. ઓકે, ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ દ્વિભુજ શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ છે. આ સ્વરૂપે ભગવાન જે છે એ ગોલોક ધામ છે એમનું, એ ગોલોક વૃંદાવન ધામમાં વિરાજે છે. આ શાશ્વત ધામ છે,
શાશ્વત એટલે હંમેશા માટે, પરમેનન્ટ આ ધામ છે. ત્યાં એમની લીલા ચાલુ જ હોય છે. અને આ ધામમાં ભગવાનને 5 મુખ્ય રસો વડે ભજવામાં આવે છે: શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય અને માધુર્ય. શાંત એટલે જે ભક્તોને ગોલોકા સુધી પ્રમોટ થયેલા હોય એ ત્યાં આગળ પથ્થર સ્વરૂપે કે ઝાડ સ્વરૂપે કે નદી સ્વરૂપે કે ઘાસના તણખલા સ્વરૂપે પણ ભગવાનની સેવા કરી શકે. અને એ બધું સજીવ છે. આપણે અહીંયા આગળ પથ્થર હોય તો એમાં સજીવ ના હોય, રાઈટ? એ બોલી ના શકે. નદી હોય તો આપણે અહીંયા જોતા નથી કે નદી બોલી કે ઝાડ બોલ્યું, રાઈટ? પણ ગોલોકમાં બધા જ જે છે સજીવન છે. તો આ બધા શાંત ભાવે ભગવાનની સેવા કરે છે. હા, ભગવાન અઢેલીને બેસે પથ્થરને તો એમને એમ આનંદ થાય કે હા, કૃતાર્થ. પછી દાસ્ય ભાવ એટલે સેવક તરીકે. ઘણા બધા ભક્તો સેવક તરીકે ભગવાનની આરાધના કરતા હોય છે. દાખલા તરીકે ઉદાહરણ આવે કે હનુમાનજી, ધ બેસ્ટ સેવક, રાઈટ? હનુમાનજીના વિશે હમણાં થોડીક વારમાં જ વાત કરશું. પછી શાંત, દાસ, સાખ્ય ભાવ. સાખ્ય ભાવ એટલે મૈત્રીનો ભાવ. ગોપ બાળો છે એ ભગવાનને આ તો અમારો મિત્ર છે એવી રીતે સમજે છે. સાખ્ય ભાવ. વાત્સલ્ય ભાવ. વાત્સલ્ય ભાવ એટલે કે નંદ મહારાજ, યશોદાજી અને ગોલોકના જે બીજા સિનિયર વ્રજવાસીઓ છે એ બધા એમને વાત્સલ્ય પ્રેમથી, નાનું બાળક હોય ત્યારે કેવું આપણે પ્રેમ હોય એનાથી ભજે છે. અને હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. મારો ક્વેશ્ચન છે, સાંખ્ય ભાવની વ્યાખ્યા શું? સાખ્ય કહેવાય, સાંખ્ય નહીં. સાખ્ય એટલે સખા ભાવ, સખા અથવા સખી ભાવ, બરાબર? સાખ્ય એટલે સખા ભાવ, સખા ભાવ એટલે મિત્ર ભાવ. મિત્ર ભાવ એટલે એમાં કે સરખા માને, ઇક્વિવેલન્ટ, જેવી રીતે સ્કૂલમાં છોકરાઓ હોય અથવા મોહલ્લામાં, શેરીમાં, સોસાયટીમાં છોકરાઓ હોય તો બધા તું તારી કરે ને, કોઈ દિવસ એમાં તમે આપ ના આવે. હા, એવી રીતે એને સાખ્ય ભાવ કહેવાય. કૃષ્ણજી સાખ્ય ભાવમાં પોતાના દોસ્તો પાસેથી એમનું એઠું પણ ખાતા હતા. એટલે તો બ્રહ્માજીને ડાઉટ ગયો ને કે આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કેવી રીતે હોઈ શકે. હા, સુખદેવ ગોસ્વામી કહે છે આ બધા કૃત પુણ્ય પુંજા, કેટલા પુણ્યશાળી છે, અનેક જન્મો સુધી પુણ્ય કર્યા હશે કે ભગવાન શ્રી કૃષ્ણની સાથે અમને આટલો સરસ આનંદ કરવા મળે છે. એનીવે, તો અને લાસ્ટ છે માધુર્ય ભાવ, કે ગોપીઓ જે છે અથવા રાધારાણી છે એ ભગવાનને પોતાના પ્રેમના, જેને કહેવાય કે મધ્ય બિંદુ તરીકે, પોતાના પ્રેમી તરીકે એમને સેવા કરે છે. સો ધીઝ આર ધ 5 મેજર રસાસ. અને મોટી વાત તો એ છે કે વૃંદાવનમાં કોઈ ભગવાનને ભગવાન તરીકે માનતું નથી. જો આજે 9મો અધ્યાય થોડોક રહી જશે ને તો we'll leave it, we'll stop it at 9, કારણ કે I have also something to do, but this is very important to understand. ભગવાનનું ધામ અને આખું ભૌતિક જગતનું ક્રિએશન છે ને, બહુ જ મહત્વનું છે. એનાથી આપણને રિયલી આપણી આસ્થા જે છે એ વધે છે અને આપણને ભગવાનની સેવા ભક્તિ કરવાની ઈચ્છા થાય છે. તો એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, તો આ 5 મુખ્ય ભાગે ભગવાનની સેવા કરે છે. અને કોઈને એવું છે જ નહીં કે કૃષ્ણ ભગવાન છે. કોઈ એવું કે ને યશોદા મૈયાને કે તમારા લાલો તો ભગવાન લાગે છે કાં તો મોટો દેવ લાગે છે. કેમ? તો કે એણે 7 દિવસ 7 રાત સુધી 7 વર્ષની વયે ટચલી આંગળી ઉપર ડાબા હાથની આખો ગોવર્ધન પર્વત ઉપાડી રાખ્યો હતો. તો યશોદા મૈયા કે ના ના, આવી ગાડી ગેલી વાતો કરશો નહીં. એ તો છે ને બાજુમાં નંદ બાબા અને બીજા બધા જે વ્રજવાસીઓ છે ને એમને એમની લાકડીનો ટેકો કરી રાખ્યો હતો. બાકી મારો લાલો તો છે ને પેલો વૃંદાવનમાં આપણે અહીંયા આગળ માકડું આવે ને તો બી ડરીને માં કરતો મારો સાલ્લામાં આવી જાય. હે, એટલે તમે કઈ ભગવાન છે નહીં. ઇવન જયારે ભગવાને મોંમાં બ્રહ્માંડ દર્શન કરાવ્યું ને, જયારે યશોદા મૈયા કહે છે ખોલ તારું મોં, તે માટી ખાધી છે કે નહીં, ત્યારે પણ યશોદા મૈયા બેભાન થઈ જાય છે અને ઉઠીને પૂછે છે શું હતું? તો કે કશું નતું માં. તે મારા મોંમાં માટી ના જોઈને નથી જોઈ, બસ. ભગવાન ભૂલવાડી દે છે. એમના ગોપ બાળો છે, ગોપ બાળો પણ કૃષ્ણને સામાન્ય છોકરો જ સમજે છે. એમના વચ્ચે એકવાર શરત લાગી હતી, આપણે વાત થઈ હતી ને, કે જે હારી જાય એ ખભે ઉપાડીને બીજા છોકરાને છેક ઘર સુધી લઈ જાય. તો કૃષ્ણજી રમતમાં હારી ગયા
હારી ગયા તો એમને કીધું કે ભાઈ હું તો રાજાનો દીકરો છું, મારે આ બધા નિયમ ના હોય. હા, તો પેલા ગોપ બાળકે જોયો હવે મોટો રાજાનો દીકરો, કાલથી રમવા જ નહીં દઈએ. હા, માનવું જ પડશે. હા, કૃષ્ણજી રડવા માંડ્યા. હરે કૃષ્ણ. પ્લીઝ એડમિન તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ ગોઈંગ ઓન. દરેક ભાવ વિશે હું તમને એક ઉદાહરણ આપીને સમજાવું છું. તો હરે કૃષ્ણ. તો હા, તો કૃષ્ણજી રડવા મળે છે અને પછી છેવટે માની જાય છે અને કૃષ્ણજી ગોપબાલને ખભે ઉપાડીને છેક ઘર સુધી લઈ જાય છે. ઓકે, છેક જંગલમાંથી ગોલોક વૃંદાવન સુધી લઈ જાય છે. ઇટ ઇઝ લાઈક ધેટ. અને રાધા રાની અને જે સખીઓ છે એ ભગવાનને નૃત્ય કરાવે છે કે ચલ નાચ, નાચીને બતાવ. નો બડી ઇઝ વિલિંગ ટુ એક્સેપ્ટ કૃષ્ણ એઝ અ ગોડ. અને ત્યાં આગળના નગરજનોને ધન ધાન્યની પણ કઈ કમી નથી પડી જ નથી. બધાને એક જ વસ્તુ સેન્ટરમાં છે, કૃષ્ણને કેમ કરીને સુખ આપી શકાય. ઓનલી એન્ડ ઓનલી પર્પસ. કારણ કે ત્યાં આગળ જે રસ્તામાં પથ્થર છે ને એ પણ બધા ચિંતામણી પથ્થર છે. જે વૃક્ષ છે, કયા વૃક્ષ છે? કલ્પવૃક્ષ છે. કલ્પવૃક્ષ. અને ગાયો કેવી છે? તુર્ભી ગાય. એટલે ચિંતામણી પથ્થર એટલે કેવા કે જે એનું ચિંતન કરે, બધું આપે. કલ્પવૃક્ષ એ ઝાડની નીચે બેસીને જે કલ્પના કરે, સમજો કે અત્યારે ચોમાસું ચાલતું હોય પણ કલ્પના કરે કેરીની, તો કેરી આવી જાય. જે કલ્પના કરે એ થાય. ગાયો સુરભી એવું દૂધ આપે કે અમૃત સમાન ટેસ્ટ હોય એનો, અને જોઈએ એટલું આપે અને કોઈ પણ સમય આપે. રાઈટ. એટલે તો બ્રહ્માજી એમની પ્રાર્થનામાં કહે છે, ગાજો જેને આવડતું હોય, ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ શુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહં ભજામિ. એટલું અદ્ભુત એમનું ધામ છે. અને ભગવાનની ત્યાં આગળ લીલાઓ હંમેશા ચાલુ હોય છે. ભગવાનના બીજા અવતાર થાય, ભગવાન પોતે પૃથ્વી ઉપર કે બીજા કોઈ બ્રહ્માંડમાં આવે, બીજા બ્રહ્માંડ પણ હોય, એ આપણે હમણાં આગળ જોઈએ, તો પણ એમની લીલા ત્યાં નિત્ય ચાલુ હોય. ગોલોક નામ નિજ ધામ તદેશુ. બહુ સરસ. એનીવે, તો ભગવાન જે છે અહીંયા એમની લીલા કરે છે. અને તમે અહીંયા આગળ જોઈ શકો છો, જે બધું આ સહસ્ત્ર દલ છે ને, એમાં રાધાજીના સપોર્ટમાં જે બધી નાની નાની ગોપીઓ છે ને, એમને મંજરી કહેવાય છે. ઓકે, તો જો અહીંયા આગળ લલિતા મંજરી, વિશાખા મંજરી, એવી રીતે આ બધા નામ આપેલા છે. પછી અહીંયા બાજુમાં છે રૂપ મંજરી, આ રીતે બધા નામ આપેલા છે, કમલ મંજરી, એ બધા. તો આ બધી એમની, જેને કહેવાય ને કે રાધા રાણીની સેવા કરે છે, કૃષ્ણજીની લીલામાં સહાય કરવા માટે. અને જયારે ચૈતન્ય મહાપ્રભુ બનીને કૃષ્ણજી આવ્યા ને, ત્યારે લાઈક રૂપ મંજરી છે ને, એ રૂપ ગોસ્વામી બનીને આવ્યા હતા. ઇનફેક્ટ ભક્તિ વિનોદ ઠાકુર છે એ કમલ મંજરી છે. સો બધા જ જેટલા બી પાત્રો જે છે શ્રી કૃષ્ણજીની લીલામાં, યશોદાજી, નંદ બાબા, બધા જ જે છે ચૈતન્ય મહાપ્રભુની લીલામાં આવે છે. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, વિસ્તરણ કેવી રીતે થાય છે? તો શ્રી કૃષ્ણજી જે છે એમના જમણી બાજુથી બલરામજી પ્રગટે છે. ભગવાનનો પ્રથમ શ્વાંસ અવતાર છે, એટલે ભગવાન બલરામજી પ્રગટે છે. બલરામજી જે છે એમનામાંથી 4 વિસ્તરણ થાય છે, જે તમને અહીંયા આગળ 4 ખૂણામાં દેખાય છે ને, આ 4 કોર્નર છે. એમાં શંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ, એમ 4 એક્સપાન્શન થાય છે. વિસ્તરણ જેને કહેવાય ને, હવે આપણને આ બધું આપણને સમજ નહીં આવે. કેમ નહીં આવે? તો આપણે તો શું જોયું છે કે મનુષ્ય જે છે એ પોતાનું સંતાન ઉત્પન્ન કરે, અને સંતાન ઉત્પન્ન કરે ત્યારે એ કદમાં પણ નાનું હોય, શક્તિમાં પણ ઓછું હોય. પછી 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષનું થાય ત્યારે મોટું થાય, શક્તિશાળી થાય. અને મનુષ્ય જેણે સંતાન ઉત્પન્ન કર્યું હોય એ પાછો ઘરડો થતો જાય, એ ઓછો શક્તિશાળી થતો જાય. એ આપણે જોયું છે. જ્યારે આધ્યાત્મિક જગતમાં શું છે
કે જેવી રીતે એક દીવડામાંથી બીજો દીવડો પકડાવો તો બીજો દીવડો પણ એટલું જ તેજ આપે, રાઈટ? તો એટલા જ શક્તિશાળી હોય. હા, અને ભગવાન પોતે કૃષ્ણ તરીકે લીલા કરતા હોય છતાં એમના જે આ એક્સપાન્શન્સ છે, વિસ્તરણ છે, એ એટલા જ શક્તિશાળી હોય. પરંતુ એ પૂરેપૂરો જે ભગવાન લીલાઓ કરે છે ને એ બધી ન કરે. અને બીજી એક સરસ કોન્સેપ્ટ છે, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 3જા અધ્યાયમાં આવે છે કે એક કોન્સેપ્ટ છે, એનું નામ છે અંશ અંશી. અંશ એટલે શું? અંશ એટલે જે મૂળ ભગવાન છે એમનામાંથી જે પ્રગટે અને ભગવાનનો અંશ કહેવાય છે. અંશ જે છે એ અંશી જેટલો જ શક્તિશાળી હોવા છતાં એ હંમેશા અંશીની સેવા કરવા માંગે છે. અંશી કોણ છે? મેઇન અંશી કોણ? ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ. એમાંથી બધા અંશ જે બી પ્રગટ થયા એ ભગવાનના સમાન શક્તિશાળી હોવા છતાં એ ભગવાનની સેવા કરવા માંગે છે, કારણ કે ભગવાનમાંથી પ્રગટ્યા છે. ઓકે, દે વોન્ટ ટુ સર્વ કૃષ્ણ, બરાબર? અને જે અંશમાંથી પછી પાછા જે પ્રગટ થાય એમને કલા કહેવાય છે. એનીવે વિલ કમ ટુ ધેટ પોઈન્ટ. તો સંકર્ષણ જે છે, સંકર્ષણમાંથી ફરીથી એક્સપાન્શન થાય છે અને એ એક્સપાન્શન થઈને નારાયણ અથવા મહાવિષ્ણુ જે છે એ પ્રગટ થાય છે. અને એ જે ધામમાં રહે છે એ ધામને વૈકુંઠ કહેવાય છે. અરે, અત્યાર સુધી તો અમે એ જ સાંભળ્યું હતું વૈકુંઠ અને બધું ગોલોક ને બધું એક જ છે. ના, વૈકુંઠ જે છે એ ભગવાનની ખાલી જગ્યા છે. શું છે? ઓફિસ છે, કાર્યાલય છે. તમે કોઈને ઓફિસમાં મળવા જાઓ તો કેવું, શર્ટ બટ સૂટ બૂટ પહેરીને, હા, એક ટેબલ હોય, વચ્ચે એક ગેપ હોય, એક રિવરન્સ એટલે કે એક માનની મર્યાદા હોય, રાઈટ? પણ તમે એ જ વ્યક્તિને એના ઘેર મળવા જાઓ તો અરે આવને દોસ્ત, બેસ બેસ, હે, એકદમ આખું બદલાઈ જાય ને. એવી રીતે ગોલોક વૃંદાવન જે છે ભગવાનનું ઘર છે. ત્યાં કોઈ ભગવાનને કોઈ ભગવાન તરીકે જાણતું નથી. પણ વૈકુંઠમાં દરેક વ્યક્તિને ખબર છે કે આ તો નારાયણ છે, હા, આ ભગવાન છે. બધા વૈકુંઠમાં મોટે ભાગે દાસ્ય ભાવે ભગવાનની સેવા કરે છે. ઓકે, મે બી ટુ સમ એક્સટેન્ટ શાંત, બટ મોસ્ટલી દાસ ભાવે. પણ ગોલોક વૃંદાવનમાં બીજા ટોટલ 5 ભાવ છે, રાઈટ? એનાથી સેવા કરે છે. પણ તમે જો જુઓ તો વૈકુંઠ અને ગોલોક વૃંદાવનની વચ્ચે બીજા આધ્યાત્મિક નગરો આવેલા છે. અહીંયા આગળ છે અયોધ્યા. અરે, અયોધ્યા તો આપણા યુપીમાં આવેલું છે. હા, યુપીમાં પણ છે ને. હા, પણ આધ્યાત્મિક જગતમાં અયોધ્યા નગરી છે. કારણ કે જ્યારે રામજીએ હનુમાનજીને કીધું કે ચાલ હું તને વૈકુંઠ લઈ જાઉં, ત્યાં આગળ તું મારા ઐશ્વર્યના દર્શન કર અને તું પણ ઐશ્વર્ય ભોગવ, તમને ખૂબ આનંદ આવશે. હનુમાનજી 2 હાથ જોડીને આંખમાં ડળક ડળક આંસુએ કહે છે, ભગવાન, બીજી કોઈ પણ સજા આપી દો, આ સજા ના આપશો. ભગવાન કે શું સજા? મારે તો તમને માત્ર તમારા રામ રૂપે જ ભજવા છે, નહીં નારાયણ નહીં, મારે રામ રૂપે ભજવા છે. ભગવાને એમના માટે અયોધ્યા નગરી બનાવી છે આધ્યાત્મિક જગતમાં. અને તમે જુઓ તો બીજા નગરો પણ છે. દ્વારિકા દેખાય છે અહીંયા બ્લુ કલરમાં, હા, પછી મજન્ટા કલર છે, આઈ થિંક જગન્નાથપુરી છે અને મથુરા છે. તો આ બધી નગરીઓ પણ છે. અને છેવટે ગોલોક વૃંદાવન આવે છે. આપણે ઉપરથી નીચે આવી રહ્યા છીએ, હા ને? આ આધ્યાત્મિક જગત ચાલે છે હજી. અને આધ્યાત્મિક જગતમાં થી બહાર આવતા વૈકુંઠો અનેક હોય છે. આ એક વૈકુંઠની અહીંયા રચના બતાવેલી છે. એમાંથી જ્યારે બહાર આવીએ છીએ ત્યારે આખો જે પ્રકાશ દેખાય છે એને બ્રહ્મ જ્યોતિ કહેવાય છે. બ્રહ્મ જ્યોતિ એટલે શું, પરેશકુમાર પ્રભુ? ભગવાનના દૈદિપ્યમાન શરીરનું તેજ. ભગવાનનું શરીરનું દૈદિપ્યમાન તેજ, બરાબર? તો આ તેજ છે. તો આ જે છે બ્રહ્મ જ્યોતિ. એટલે ઘણા લોકો કે ને બ્રહ્મમાં ભળી ગયા તો એ લોકો ધામ સુધી પહોંચી જ નથી શકતા. દે આર જસ્ટ મર્જિંગ ઇન્ટુ ધ લાઇટ. અહીંયા આગળ લાઇટ છે, પ્રકાશ છે, બ્રહ્મ જ્યોતિ એમાં પડે છે. અને પછી જે આ બ્રહ્મ જ્યોતિનો કિનારો દેખાય છે તમને, એ ભૌતિક જગત ને આધ્યાત્મિક જગત વચ્ચેની બોર્ડર છે. જેવી રીતે ભારત પાકિસ્તાન વચ્ચેની બોર્ડર હોય ને, એવી રીતે ધીસ ઇઝ અ બોર્ડર લાઈન.
એ બોર્ડર ઉપર સદાશિવ લોક આવેલું છે. ઓકે, અને પછી અંદર જાય છે તો તમે જુઓ છો કે જે નારાયણ હતા એ નારાયણ પોતાને વિસ્તરણ કરે છે, એક્સપાન્ડ કરે છે, અને કારણોદકશાહી વિષ્ણુ તરીકે એક્સપાન્ડ કરે છે. કારણોદકશાહી વિષ્ણુ કોણ? તો કે કારણોદક સાગરમાં જે વિશ્રામ કરે છે તે આ કારણોદક સાગર કહેવાય છે. હવે એ શું છે ડિટેલ્સ, મોર ડિટેલ કમ્સ ઇન શ્રીમદ ભાગવતમ, પણ જસ્ટ એક નામ તમે સ્વીકારી લો હમણાં, પછી વિલ સી ફર્ધર. અને કારણોદકશાહી વિષ્ણુ જે છે એમના શ્વાસોશ્વાસ જે ચાલે છે, એમના પ્રત્યેક ઉચ્છ્વાસ સાથે, ઉચ્છ્વાસ એટલે બ્રીથ આઉટ, રાઈટ, પ્રત્યેક ઉચ્છ્વાસ સાથે એમના શરીરમાં જેટલા પણ છિદ્રો છે, દાખલા તરીકે આપણા હાથ ઉપર તમે જુઓ તો જેટલા પણ રૂંવાટી હોય એટલા છિદ્ર હોય ને, એવા જેટલા પણ છિદ્રો કારણોદકશાહી વિષ્ણુના શરીર પર છે, એમાંથી જ્યારે ઉચ્છ્વાસ કરે છે ત્યારે અગણિત બ્રહ્માંડો પ્રગટ થાય છે. અગણિત બ્રહ્માંડો. તમને આ ગોલ્ડન કલરના ઇલિપ્ટિકલ્સ દેખાય છે, અંડાકૃતિઓ સોનેરી રંગની, એ દરેક સોનેરી રંગ એક ભૌતિક જગતનું બ્રહ્માંડ છે. ઓકે, નાઉ લેટ અસ કમ ફોરવર્ડ. અને દરેક બ્રહ્માંડની અંદર ભગવાન જે છે કારણોદકશાહી વિષ્ણુ એ પોતાને વિસ્તરણ કરે છે અને ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે દરેક બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે. હી એન્ટર્સ ઇન્ટુ એવરી બ્રહ્માંડ, અને પોતાના દિવ્ય પ્રશ્વેદથી આ જે બ્રહ્માંડ છે એને અડધું અડધ ભરી દે છે. આપણો પ્રશ્વેદ ને ભગવાનના પ્રશ્વેદમાં ફરક હોય, રાઈટ, એટલે એને ગર્ભોદક સાગર કહે છે. અને એમાં એ શેષનાગ પર જેને કહેવાય કે યોગ નિંદ્રા કરે છે. એમના ચરણ જે છે એ લક્ષ્મીજી સેવન કરી રહ્યા છે. ભગવાનની દરેક ઇન્દ્રિય જે છે એ દરેક ઇન્દ્રિયનું કાર્ય કરી શકે છે. આ કંઈક અલગ લાગ્યું. દાખલા તરીકે તમે ભગવાનને ભોગ ધરાવો અને ભગવાન માત્ર જોઈને એને ગ્રહણ કરી શકે છે, આંખોથી એ જમી શકે છે, કાનથી એ સૂંઘી શકે છે, નાકથી એ ખાઈ શકે છે, જીભથી એ જોઈ શકે છે. એની સેન્સ કેન પરફોર્મ વર્ક ઓફ એની સેન્સ. યશ્યાન્દ્રિય સકલેન્દ્રિય વૃત્તિમંતી પશ્યંતિ પાંતિ કલયંતિ ચિરમ જગંતી. બહુ સરસ બ્રહ્માજીએ પ્રાર્થના કરી છે. તો લક્ષ્મીજી બેઠા છે. આપણે ભૌતિક જગતમાં તો કોઈને સંતતિ ઉત્પન્ન કરવી હોય તો નર ને માદાની અને માદાને નરની જરૂર પડે જ, એના વગર એકલા ન કરી શકે, રાઈટ. જ્યારે ભગવાન જે છે માતા લક્ષ્મીની સહાયતા વગર પોતાના નાભીમાંથી કમળ ઉત્પન્ન કરે છે. જે કમળ અહીંયા આગળ તમને દેખાઈ રહ્યું છે, એ કમળ જે છે, એ કમળ જે છે એની દાઢી જ્યાં પૂરી થાય છે, જ્યાં કમળ છે ત્યાં આગળ એ બ્રહ્મા ઉત્પન્ન કરે છે, રાઈટ. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુયંતી સૂર્યા. બ્રહ્માજીના હૃદયમાં આવીને વેદોનું જ્ઞાન આપે છે. બ્રહ્માજી પ્રગટે છે ને ત્યારે એમને એમ થાય છે આખા જગતમાં હું એકલો છું, હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારે શું કરવાનું છે, કશી જ ક્લેરિટી નહીં. પેલું કહેવાય ને કે આપણે કોર્પોરેટ્સમાં એક વર્ડ આવે જેડી. જેડી એટલે શું? જોબ ડિસ્ક્રિપ્શન, રાઈટ. કે દરેક વ્યક્તિનું જોબ ડિસાઇડ હોવું જોઈએ, કોણે શું કરવાનું છે, રાઈટ. તો બ્રહ્માજી કે મારું તો જેડી જ નથી, જોબ ડિસ્ક્રિપ્શન શું કરવાનું. ત્યારે ભગવાન એમને પ્રેરણા આપે છે, તપ કરે છે. તપ કરે છે પછી એમના હૃદયમાં ભગવાન પ્રગટ થાય છે અને વેદોનું જ્ઞાન આપે છે અને સૃષ્ટિ કરવાની પ્રેરણા આપે છે. અને બ્રહ્માજી પહેલા કહે છે કે મને પ્રોમિસ આપો કે તમે મને સૃષ્ટિ કરવાની પ્રેરણા અને શક્તિ આપી રહ્યા છો, પણ હું પોતે એમાં બંધાઈ ના જાઉં એવી મને આશીર્વાદ આપો. કારણ કે તમે જુઓ, નાનો છોકરો હોય ને, પેલા પત્તા નથી હોતા, પત્તાનો મહેલ બી બનાવે ને તો પણ એ મોહિત હોય. હવે સમજો કે કોઈ અચાનક પંખો ચાલુ કરી દે ને એનો મહેલ પડી જાય ને તો રોવા મળે, મારો મહેલ કેમ તોડી નાખ્યો. તો બ્રહ્માજી કે હું એમાં બંધાવું નહીં, મારું આસક્તિ પણ ના થાય. ભગવાન આશીર્વાદ આપે છે. પછી બ્રહ્માજી જે છે કમળની દાઢીમાં 14 લોકોની રચના કરે છે.
તમને દેખાય છે અહીંયા. અને એમાં વચ્ચેનું જે લોક છે એને ભૂર લોક કહે છે. ભૂર લોક ઘણું મોટું છે. એમાં એક નાનકડા બિંદુ જેવી પૃથ્વી છે આપણી, અને એ પૃથ્વીમાં આપણે બધા રહીએ છીએ. ઓકે, સેન્ટર 7મું લોક. એની ઉપર 6 લોક છે: ભુવરલોક, સ્વરલોક, મહરલોક, જનલોક, તપોલોક અને સત્યલોક. સ્વરલોક છે એમાં દેવી દેવતાઓ વસે છે. તપોલોકમાં 4 કુમારો વસે છે. અને સત્યલોક એટલે બ્રહ્માજીનું પોતાનું નગર. જેમ ઉપર જાય એમ લોક જે છે એની સાઈઝ વધતી જાય, ઓપ્યુલન્સ એટલે કે ઐશ્વર્ય વધતું જાય, આયુષ્ય વધતું જાય. એવું કે છે કે જે સ્વર્ગલોક છે એમાં દેવી દેવતાઓ કે જે કોઈ પણ વસે છે, પુણ્યશાળી આત્માઓ સ્વર્ગલોકમાં જાય ને તો એમનું આયુષ્ય પૃથ્વી પરના 6 મહિના બરાબર એમના 12 કલાક હોય છે. એવું એ 100 વર્ષ જીવે છે. એવી રીતે પૃથ્વીની નીચે બીજા 7 લોક આવેલા છે: અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ. અને એની નીચે 28 પ્રકારના અલગ અલગ નર્ક છે. ઓકે, અને ભગવાન જે છે એ એકચ્યુઅલી દરેક જીવની અંદર અથવા તો દરેક વસ્તુની અંદર ફરીથી પાછા વિસ્તરણ પામે છે. ક્ષીરોદકશાહી વિષ્ણુ તરીકે, એટલે કે પરમાત્મા તરીકે આપણા હૃદયમાં વસે છે. ઇઝ લાઈક ધેટ. સો આ રીતે આપણે અહીંયા છીએ. હવે આપણને એમ થાય કે આપણે તો ફસાઈ ગયા. કેમ? તો કે ભાઈ આપણે તો ભૌતિક જગતમાં, એમાં પણ પાછા 14 લોક, એમાં પણ 7મા નંબરે છીએ આપણે. અને જો ખરાબ કાર્યો કરીએ તો નીચેના લોકમાં જવું પડે, થોડા સારા કાર્યો કરીએ તો પુણ્ય ભોગવવા માટે ઉપરના લોકમાં પણ આગળ આવશે. ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ, ફરીથી નીચે આવવું પડે. રાઈટ? સો સિચ્યુએશન ઇઝ વેરી બેડ. કઈ પ્રોત્સાહન છે કે નહીં આપણા માટે? ભગવાન કે ના ના, બધી કાળજી હું રાખું છું, ચિંતા નહીં કરતા. તો અહીંયા આગળથી બહાર નીકળવાની સરસ વ્યવસ્થા ભગવાને કરેલી છે. એ હું તમને બતાવું એ પહેલા કહી દઉં તો ભૌતિક જગતના જે ભૌતિક જગત છે ને એક જેલ છે. આ દરેક બ્રહ્માંડ શું કહેવાય? એક જેલ. જેવી રીતે જેલમાં પ્રભુપાદે એક સરસ એક્ઝામ્પલ આપે. ઇટ ઇઝ લાઈક હોસ્પિટલ એન્ડ હોટેલ. આપણને લાગે છે આ હોટેલ છે, આપણે ઓર્ડર કરીએ ને એમ બધું આવે અને મજા કરીએ. પ્રભુપાદ કહે છે નો, ધીસ ઇઝ નોટ હોટેલ, ધીસ ઇઝ અ હોસ્પિટલ. અહીંયા નર્સ આવે ને ઇન્જેક્શન જ મારે. રાઈટ? તો એવી રીતે આ ભૌતિક જગત જે છે એને જેલ કહેવાય. અને જેલ જે છે એ દુર્ગ કહી શકાય. કિલ્લામાં બંધ છે આપણે. અને દુર્ગના જે અધિપતિ છે એને દુર્ગા કહેવાય. રાઈટ? એક ઇન વન સેન્સ જે છે એ શિવજીના પત્ની. અને ભગવાન જે છે એ રમાદેવી અથવા શક્તિ જે છે એમના ઉપર દ્રષ્ટિપાત કરે છે અને આ મહત્તત્વની રચના કરે છે. મહત્તત્વ શું છે એકચ્યુઅલી એ આપણે જોઈએ. બિફોર ધેટ આ 7 લેયર છે ભૌતિક જગતના. 14 બ્રહ્માંડ, જે 14 લોક છે એની ઉપર પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, પછી મિથ્યા અહંકાર અને મહત્તત્વ. મહત્તત્વ એટલે 3 ગુણો જે છે 33માં છે. 14મા અધ્યાયમાં જોઈશું ત્યારે વધારે સમજાશે. પણ ધીસ ઇઝ હાઉ વી આર. તો બહાર નીકળવાનો રસ્તો છે. અહીંયા વ્હાઇટ કલરની એક ચેન તમને દેખાય છે, એ સીધી અહીંથી બહાર નીકળે છે. તમે જુઓ છો ભૌતિક જગતની બહાર નીકળે છે અને નીકળીને સીધી વૈકુંઠમાં જાય છે. વૈકુંઠમાં ભગવાનના ચરણમાંથી ફરીથી આગળ નીકળે છે ને આગળ નીકળીને તમે જુઓ તો અહીંયા આગળ થઈને અહીંયા છે ગોલોક વૃંદાવન ધામમાં પહોંચી જાય છે. અને આ જે ચેન છે, ઇફ યુ સી વેરી minutely, તો you will realize what it is. જો હરે કૃષ્ણ મહામંત્ર છે, એને જપતા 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 જેમ જેમ આપણે બહાર જઈએ એમ એમ આપણને વૈકુંઠના પણ રોકાતી નથી. આ ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે છેક ગોલોક વૃંદાવનમાં જ્યાં સુધી ભગવાનના ચરણ કમળોના ના પહોંચાડે આપણને, ત્યાં સુધી આ હરે કૃષ્ણ મહામંત્ર જે છે એ આપણને છોડતો નથી. સો ધીસ ઇઝ અ હોલ ક્રિએશન. ક્રિએશન એટલે કે રચના, ભૌતિક જગતની આખી રચના છે. બહુ સરસ અહીંયા બધું સમજાયેલું છે. આપણે ભાગવતમના પ્રથમ સ્કંદના 3જા અધ્યાયમાં આની ચર્ચા થઈ છે. અનેક અવતારોની ચર્ચા થઈ છે. શક્ત્યાવેશ અવતાર, લીલા અવતાર, ગુણ અવતાર, પુરુષા અવતાર, બધા અવતાર છે. અને બહુ સરસ શ્લોક 28મો આવે છે, 1.3.28, જેને આવડે ગાઈ શકે છે.
एते चांस कला पुंसः कृष्णस्तु भगवान् भगवान् स्वयं स्वयं इंद्रारी व्याकुलं लोके मृडयन्ति युगे युगे. તો એતે ચાંસ કલા પુંસ, ભગવાનના અનેક અંશ અને અનેક કળા છે, પરંતુ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ છે, ઓનલી વન, અદ્વિતીય, ભગવાન અદ્વિતીય છે, બીજું કોઈ નથી, રાઈટ? ઇટ ઇઝ લાઈક ધેટ. એનીવે, સો નાઉ વી સ્ટાર્ટ ચેપ્ટર નંબર 9. આના વિશે આપણે ફરી બીજી વધારે ચર્ચા પણ કરવાની છે, બટ વી શુડ નોટ એવોઇડ ટેકિંગ ધ શિડ્યુલ. જે આપણે કરેલું છે એ શિડ્યુલ પ્રમાણેનું ચેપ્ટર આપણે જરૂર લેવું જોઈએ. મારી સ્ક્રીન દેખાય છે? અધ્યાય 9 પરમ ગુહ્ય જ્ઞાન. હા પ્રભુજી દેખાય છે. પ્રભુજી, યસ પ્રભુજી, દેખાય છે. થેન્ક યુ. ચાલો લેટ અસ સ્ટાર્ટ. 4 ભાગ છે. અર્જુન જે છે એ ભગવાનને પૂછે છે, નહીં, 8મા અધ્યાયમાં જે છે એનું કન્ટિન્યુ થાય છે. શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામ્યનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભાત. ભગવાન અર્જુનને કહે છે કે હવે હું તને ગુહ્યતમ એટલે કે ટોપ સિક્રેટ નોલેજ કહું છું. 3 પ્રકારનું જ્ઞાન છે. જ્ઞાનના 3 સ્ટેજ છે ઇનફેક્ટ. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. તમે બધા પેલી સુપરલેટિવ ડિગ્રીઝ ભણ્યા હશો ને ઇંગ્લિશમાં, તેમાં આવે ને સુપરલેટિવ ડિગ્રીઝમાં ગુડ, બેટર, ખાલી જગ્યા પૂરો, બેસ્ટ. એવી રીતે. તો સૌથી ગુહ્ય જ્ઞાન બીજા અધ્યાયમાં કહી દીધું. કયું ગુહ્ય જ્ઞાન કીધું છે પરેશકુમાર પ્રભુ બીજા અધ્યાયમાં? I am not body, I am only soul. હા, હું શરીર, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બહુ સરસ, ધન્યવાદ. ગુહ્યતર જ્ઞાન જે છે એ ભગવાને 7મા અધ્યાયમાં કીધું છે. કયું છે ગુહ્યતર જ્ઞાન? આપણો ભગવાન સાથેનો સંબંધ. એ ગુહ્યતમ છે. એ હવે 9મા અધ્યાયમાં આવે છે. ઓકે, ગુહ્યતર જ્ઞાન છે કે ભગવાન છે, આપણે પરમેશ્વરના અંશ છીએ. હા, ભગવાન છે ને આપણે એના અંશ છીએ. ધેટ ઇઝ ગુહ્યતર, કે ભગવાન છે. અને ગુહ્યતમ એટલે કે આપણે એના અંશ હોવાના કારણે આપણે એમની હંમેશા સેવા કરવી જોઈએ, રાઈટ? ધેટ ઇઝ ગુહ્યતમ. અને અર્જુનને કેમ આ જ્ઞાન કહેવામાં આવે છે કે ભઈલા તારામાં એક બહુ જ મોટી ક્વોલિટી છે. હા, અર્જુનને કહે છે. અને એમ અર્જુનને એવું કહેવાનું કારણ શું છે? 2 કારણ છે. એક કારણ છે કે ભગવાનને હંમેશા આનંદ આવે છે એમના ભક્તોની કીર્તિ વધે એમ, પહેલું કારણ. અને બીજું કારણ કે આપણે એમની કીર્તિ સાંભળીએ ને તો આપણા મનમાં ચિનગારી અથવા તો શું કહેવાય, તણખો, એક તણખો આવે કે મારે પણ આ ગુણ હોવો જોઈએ. એટલે 2 કારણ છે. ભગવાનને હંમેશા એમના ભક્તની કીર્તિ ઉજાગર કરવામાં ખૂબ રસ, અત્યંત રસ. તમે જ્યારે પણ ભગવાનના ભક્તોની કીર્તિ કરો ને, દાખલા તરીકે અર્જુનજીની આપણે કરીએ છીએ, શ્રીલા પ્રભુપાદ વિશે વાત કરીએ, કૃષ્ણ લવ્સ ધેટ મોર ધેન આપણે કૃષ્ણની કીર્તિ કરીએ ને એના કરતા પણ એમના ભક્તોની કીર્તિ કરીએ અને બહુ ગમે છે. એટલે અર્જુનજીની કીર્તિ કરે છે કે ભાઈ અનસૂયવે, તારામાં ઈર્ષા નથી. આપણે બધા અહીંયા આવ્યા કારણ કે આપણને થોડીક માત્રામાં ઈર્ષા હતી. આપણે એમ જોયું કે કૃષ્ણ જ બધા કંટ્રોલ કરે છે. કૃષ્ણ જ બધાના માલિક છે. કૃષ્ણ જ બધું ભોગવે છે. હું કેમ ના કરું? તો ભગવાને આપણા માટે જેને કહેવાય ને કે એવી વ્યવસ્થા કરી આપી કે લિમિટેડ માત્રામાં આપણે કંટ્રોલર, એન્જોયર ને પ્રોપરિએટર બની શકીએ એવી એક વ્યવસ્થા કરી આપી. અને પછી એ વ્યવસ્થામાં તકલીફો પણ આવે એટલે ખબર પડે કે ના, આ તો ખોટું છે. એનીવે, તો અર્જુનજીને બિલકુલ ઈર્ષા નથી. એટલા માટે કે તને આ જ્ઞાન કહું છું ને એ જ્ઞાનથી શું થશે? બધા જ ક્લેશોમાંથી મુક્તિ થઈ જશે. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમુત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. જો આમ તો જ્ઞાન એટલે તમે આપણે ભૌતિક જ્ઞાન છે. પેલા હવે તો કેજી આવી ગયું. આપણે તો બધા ઘણા મોટા ભાગના તો
નસીબદાર હશે 5-6 વર્ષે જ ભણવા જવાનું, 5 વર્ષ સુધી તો ઘરના ઘરે જ હોઈએ. હવે તો આ બધા છોકરાઓ બિચારા 2.5 વર્ષનું થાય ત્યાં આગળ તો કે પેલું શું કહેવાય પ્લે સ્કૂલ, પછી જુનિયર કેજી, સિનિયર કેજી, નર્સરી, કિન્ડરગાર્ટન, હા ત્યારથી ચાલુ થઈ જાય. કિન્ડરગાર્ટન છે 2.5 વર્ષથી લઈને પછી કે ભણ્યા કરો. ક્યાં સુધી ભણ્યા કરો? તો કે 20 વર્ષ, કોઈક વધારે ભણે તો કે 22 વર્ષ, હજી કંઈક ડોક્ટર થાય તો કે 25, 30, 35. આ ભૌતિક જ્ઞાન મેળવવા માટે કેટલું દુઃખ છે. દરેક વખતે પેલા કહે ને કે કોણીએ ગોળ બતાવે મમ્મી પપ્પા, બેટા ભણી લે, અત્યારે મહેનત કરી લે, પછી તો તારે શાંતિ જ છે. પણ પછી કે ડોક્ટર બને તો પણ મહેનત કરવાની, એન્જિનિયર બને તો પણ મહેનત કરવાની. એનીવે, તો દુઃખ છે ભૌતિક જગતના જ્ઞાનમાં. જ્યારે આ આધ્યાત્મિક જ્ઞાન જે છે, ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, કેવું છે? સુસુખમ. ભગવાન કે છે આચરવામાં બહુ જ સુખદ છે. જેમ જેમ આપણે સમજતા જઈએ ને, એક જેને કહેવાય ને કે અનડિસ્ક્રાઇબેબલ જોય, આપણને એક વિશેષ આનંદ થાય. કેટલા બધા દાખલા તરીકે ડિવોટીસ છે, એ શ્લોકા પઠનની સેવા આપે છે. એક અવર્ણનીય આનંદ શ્લોકા અને અનુવાદ વાંચવામાં રહેલો છે. પેલી આપણી એકાદશીના દિવસે સેન્ટરમાંથી પહેલા એક જ વખત થતો હતો 700 શ્લોકોનો પાઠ એકાદશીનો. લાઈન લાગે હો, પડમ પડી. હજી બી એવું જ છે, અરે મારે બોલવો છે. અને પછી 3 ચાલુ કર્યા, એડલ્ટના અલગ, યુથના અલગ અને કિડ્સના અલગ. છેલ્લા મે બી 2 વર્ષથી તો 3 અલગ અલગ થાય છે. દિવસમાં 3 વખત 700 શ્લોકો બોલાય. આ જ્ઞાન જ એવું છે. જ્ઞાન એટલે એવું નથી કે બધી ખબર પડવા મળે, પણ ખાલી થોડીક પણ ખબર કરવા મળે ને, એક આમ એવો આનંદ થાય ને કે કોને કહું, અરે આ કેટલું સરસ છે. અને મારા કેટલા બધા કોન્સેપ્ટ જે હતા, જે કે આપણે નહીં એક અજ્ઞાત જાળીમાં આપણને બાંધેલા રાખીએ છીએ, એ જાળી નીકળતી એની જાતે જ નીકળી જતી હોય ને એવું લાગે. બહુ જ સુખદ છે. જેમ જેમ ભગવાનનો ભોગ ધરાવતા જઈએ, જેમ જેમ હરે કૃષ્ણ મહામંત્રના જપ કરતા જઈએ, જેમ જેમ ગીતા સમજવાનો પ્રયત્ન કરતા જઈએ, જેમ જેમ શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરતા જઈએ, લાઈફ સ્ટાર્ટ્સ બીકમિંગ નેક્ટારિયન. અમૃતમય બનવાની શરૂઆત થઈ જાય છે. એટલે કે ને કે માહે પડ્યા જાણે, બાર બધા છપછપિયા કરે. તો ઇટ ઇઝ લાઈક ધેટ. પ્રભુપાદ ઇંગ્લેન્ડમાં એન્ટર થયા ને, એટલે એમને પત્રકારોએ પૂછ્યું, તમે કેમ આવ્યા છો? આમ તો આપણે તો કોઈ દિવસ પૂછીએ નહીં કેમ આવ્યા છો. પ્રભુપાદ, હરે કૃષ્ણ, પ્લીઝ ટેક કેર, વાય યુ હેવ કમ? તો પ્રભુપાદ હસતા હસતા કહે છે કે યુ પીપલ હેવ ટેકન એવરીથિંગ ફ્રોમ હિયર, ફ્રોમ માય કન્ટ્રી, બટ યુ ફરગોટ ટુ ટેક વન થિંગ. કે વોટ? કે ભગવદ ગીતા. આઈ હેવ કમ ટુ ગીવ યુ ધેટ. સો લાઈક ધેટ. એનીવે, સુસુખમ, બહુ આચરવામાં મજા આવે એવું આ જ્ઞાન છે. ગીતા બધા શિક્ષણનો રાજા છે. ભગવાન કહે છે અશ્રદ્ધા નાહ પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. હવે ભગવાન મહત્વ સમજાવે છે શ્રદ્ધાનું. જેનામાં શ્રદ્ધા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. ધ મોમેન્ટ આપણે એવું વિચારીએ કે ના ભગવદ્ ગીતા તો કોઈએ લખી હશે, બાકી કે ભગવાન આવ્યા હોય ને પોતે બોલ્યા હોય, માન્યામાં નથી આવતું. અથવા તો ભગવાન હશે પણ ખરા બીજા કોઈ, પણ આ કૃષ્ણ કરીને કોઈ ભગવાન હોય? ના, એ તો કોઈ મહાપુરુષ હશે ભાઈ કોઈ, બાકી નહીં. અચ્છા, એ પણ ખબર પડે કે ભગવાન છે અથવા કૃષ્ણ ભગવાન છે, પણ કે હવે ભગવાન તો ત્યાં બેસીને મજા કરતા હોય એમના ધામે, એમને મારી શું પડી હોય કે એમની. અથવા તો ભગવાન ખરેખર મને આટલી તકલીફ પડે છે, હું બોલાવું છું પણ આવતા જ નથી, ખરેખર ભગવાન છે, અથવા હોય તો પછી સાંભળતા કેમ નથી? રાઈટ. આવી અનેક પ્રકારની અશ્રદ્ધાઓ હોય તો કે ભગવાન કે મને પ્રાપ્ત ના કરી શકે. ફરીને આપણે શું કરવું? મૃત્યુ સંસાર વર્તમની. વારે જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ. એટલે કે જન્મવાનું, મરવાનું, ઘરડા થવાનું અને માદા પડવાનું. ધીસ ઇઝ ઓલ સાયકલ કીપ્સ ગોઈંગ ઓન. ભારતના એક પ્રધાનમંત્રી, લોક લાડીલા પ્રધાનમંત્રી, શરૂઆતમાં પ્રભુપાદ બોલે છે એમના લેક્ચરમાં કે એ મૃત્યુ પામ્યા, અને સારા એવા એસ્ટ્રોલોજર્સ ભારતમાં એ ટાઈમે હતા, અત્યારે પણ છે થોડા ઘણા, પણ બહુ જ જેને કહેવાય પાર્ટી. એને પોતે ચેક કરીને એનાઉન્સ કર્યું કે જે પ્રાઇમ મિનિસ્ટર છે એ સ્વીડનમાં પાલતુ કૂતરા, પેટ ડોગ તરીકે જન્મ લીધો છે.
એટલે જન્મ મૃત્યુ જરા વ્યાધિ ચાલ્યા જ કરે છે. વી ડોન્ટ નો. મયા તતમ ઇદમ સર્વમ જગદ અવ્યક્ત મૂર્તિના મતસ્થાની સર્વભૂતાની ન ચાહમ તે સ્વસ્થિત. સમગ્ર જગત મારા વડે વ્યાપ્ત છે, સર્વ જીવો મારામાં છે, પણ હું તેમનામાં નથી. કેવી રીતે? તો જુઓ, બ્રહ્માંડ દર્શનની ઘટના છે. ભગવાને બતાવ્યું ને, એમના મોંમાં આખું બ્રહ્માંડ માતાજીને દેખાય છે, યશોદા મૈયાને. હા, એટલે બધું જ એમનામાં છે, પણ હી ઇઝ નોટ ઇન, એ બીજા બધામાં નથી. હેલો, તો અત્યારે તમે જે કોઈ પણ નસીબદાર હશે, તમે ગયા હશો વ્રજભૂમિમાં અને ગોવર્ધન પરિક્રમા, ત્યાં આગળ બ્રહ્માંડ ઘાટ પણ આવે છે યમુનાજીનો. સરસ મજાના ઊંડા પગથિયા છે, અને ત્યાં આગળ મંદિર છે. ત્યાં આગળ પ્રસાદ તરીકે માટી આપે છે, કારણ કે એ માટી ભગવાને ખાધી હતી. એનીવે, તો ભગવાન છે કે ભગવાન કહે છે હું બધામાં છું. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુના નેન કૌંતેય જગદ્વી પરિવર્તતે. નહીં, ભગવાને કીધું હતું કે બધું મારામાં છે, એવું છે. અને અહીંયા આગળ ભગવાન કહે છે કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ, મારી અધ્યક્ષતામાં, મારા કંટ્રોલમાં જે આ પ્રકૃતિ જે છે, સૂયતે એટલે કે પેદા કરે છે, ઉત્પન્ન કરે છે. શું ઉત્પન્ન કરે છે? સચરાચરમ, ચર વત્તા અચર. ચર એટલે કે જે ચાલી શકે છે એવું, પ્રાણીઓ, પક્ષીઓ, મનુષ્યો ચાલી શકે છે. અને અચર એટલે કે વનસ્પતિ છે કે પર્વતો છે, કે જે બધું જ અચરમાં આવે. તો મારી અધ્યક્ષતામાં, મારા કંટ્રોલમાં આ પ્રકૃતિ જે છે આ બધું ઉત્પન્ન કરે છે, અને પાછું ઉત્પન્ન કરે છે અને પાછું વિનાશ પણ થાય છે. ઇન હિઝ કંટ્રોલ. કૃષ્ણ બહુ ક્લિયરલી કહે છે, કશું જ આઉટ ઓફ કંટ્રોલ નથી, ભગવાનના કંટ્રોલમાં જ થાય છે. બહુ સરસ ગૌરાંગ પ્રભુ કહે છે કે જો તમને એવું લાગે કે તમે બહુ નિરાશાજનક રીતે વિચારી રહ્યા હો અથવા સોચી રહ્યા હો, તો ધેટ મીન્સ તમે એવું માનો છો કે બધું તમારા કંટ્રોલમાં છે. જો કૃષ્ણના કંટ્રોલમાં છે એવું માનો, તો કે તમે હંમેશા જોયફુલ રહી શકો. અને જે જોયફુલ હોય એ જ ભગવાનની આરાધના કરી શકે. પ્રભુપાદે શું કીધું છે? ચેન્ટ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એન્ડ ખાલી જગ્યા પૂરો, Be happy. be happy. Be happy. You have to be joyful. અવજાનંતિ માં મૂઢા માનુષીમ તનુમાશ્રિતામ પરમ ભાવમ અજાનંતો મમ ભૂત મહેશ્વર. ભગવાન પોતે આવ્યા ને ત્યારે પણ અઢળક લોકો એવા હતા કે જે ભગવાનની ઈર્ષા કરતા હતા, એમને ભગવાન માનતા જ નતા. શિશુપાલ, જરાસંઘ, કંસ, ચાણૂર. ઇનફેક્ટ રૂકમિણીજીના જયારે લગ્ન હોય છે ત્યારે કેટલા બધા રાજાઓ એવા છે કે જે ભગવાનની ઈર્ષા કરતા હોય છે. હા, તો લોકો નથી, એવું નહીં માનવાનું કે ભગવાન વખતે જન્મ્યા એટલે નસીબદાર જ હોય. હા, ભગવાન કહે છે હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપવાસ કરે છે અને એવું જાણે છે કે હું મનુષ્ય શરીર લઈને આવ્યો છું. હા, મારી સર્વોપરી સ્વામી તરીકેની દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. પરમ ભાવ, મારો જે હાઈએસ્ટ પોઝિશન છે, અજાનંતો, એને જાણતા નથી. હા, હું મમ ભૂત મહેશ્વરમ, હું બધા જ જીવોનો મહાન ઈશ્વર, મહાન કંટ્રોલર છું, એવું એ નથી જાણતા. રાઈટ, ધીસ ઇઝ અ વેરી બિગ થિંગ. રાઈટ, કૃષ્ણ હતા ત્યારે પણ ના આવે. દાખલા તરીકે પેલો દાખલો ખબર છે? ભગવાન મથુરામાં એન્ટર થાય છે અને પેલી કુબ્જા કરીને એક સ્ત્રી હોય છે. એ લોકો, તમે લોકો જે કોઈ પણ ભક્તિ વૃક્ષામાં જાય છે ને, બહુ નસીબદાર છે. કૃષ્ણા બુકનું રીડિંગ થાય છે એમાં, અને તમે ના કર્યા હોય ને તો રજીસ્ટ્રેશન કરાવજો. તો કુબ્જા આવે છે અને એનો અષ્ટગંધનો લેપ હોય છે અને ભગવાન એને લે છે અને એના બધા જ 8 અંગો વાંકા હોય છે. ભગવાન એને ટચ કરે છે નહીં, બધા સીધા થઈ જાય છે, સુંદરી થઈ જાય છે. અને પેલો એક ધોબી, ભગવાનને કપડા બદલવા માટે કપડા જોઈતા હોય છે, કૃષ્ણજી ને બલરામજી. તો કે તારા કપડા તારી પાસે છે ને, બહુ સરસ લાગે છે, મને આપને. તો ધોબી કે તને ખબર છે હું કોનો ધોબી છું? હું રાજા કંસનો ધોબી છું. કહી દઈશ ને તો કે જોવા જેવી થઈ જશે. ભગવાન ખૂબ ગુસ્સે થાય છે ને તળાવ દઈને એક લાફો મારે છે, એનું ધડ અલગ થઈ જાય છે. હવે એ વ્યક્તિએ, પ્રભુ કહેતા હતા કે એ વ્યક્તિએ કેટલા પુણ્ય કર્યા હશે, કેટલા જન્મો તપ કર્યું હશે, જ્ઞાન સંપાદન કર્યું હશે, ત્યારે ભગવાન જયારે આવ્યા ત્યારે એને જન્મ મળ્યો, પહેલી વાત. બીજું, ન કેવળ એટલું, ભગવાનની સામોસામ નજર તું નજર એ થઈ શક્યો. ત્રીજી વસ્તુ, ભગવાન સામેથી એને બોલાવે છે. ચોથી વસ્તુ, એની પાસે માગે છે. રાઈટ, આટલું બધું સૌભાગ્ય હોવા છતાં ભક્તિ નથી કરી, ભગવાનને પ્રેમથી ભજ્યા નથી. ભલે મોટો જ્ઞાની હશે, આગલા જન્મમાં મોટો તપસ્વી હશે,
પણ ભગવાનને કંઈ સેવા કરવાની આપવાની ઈચ્છા નથી થતી, રાઈટ, અને વેસ્ટ થઈ ગયું, રાઈટ. તો ભગવાન કહે છે આવા મૂર્ખ લોકો મને જાણતા નથી. ઇટ ઇઝ લાઈક ધેટ. મોગ આશા મોગ કર્માણો મોગ જ્ઞાન વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રિતા. એમની આશા બધી ખોટી હોય છે, કર્મો ખોટા હોય છે. મોગ એટલે ખોટા, જ્ઞાન ખોટું હોય છે. મોટા મોટા જ્ઞાનની વાતો કરે. આશાઓ તો કેવી, પૃથ્વી ઉપરથી ગરીબી મિટાવી દઈશું, બધા સુખી થઈ જશે, સડકો ઉપર કોઈ અકસ્માત નહીં થાય, કોઈ માદું નહીં પડે. સાયન્ટિસ્ટ તો ત્યાં સુધીની પ્રભુપાદ કહે છે એવી વાતો કરે છે, થોડા સમયમાં એક એવી વેક્સિન શોધીએ છે ને કે કોઈ ઘરડું થાય જ નહીં, કે બીજી એક વેક્સિન બનાવવાની વાત ચાલી રહી છે, કોઈ મરે જ નહીં, કે જાત જાતની વાતો. મોગ આશા મોગ કર્માણો મોગ જ્ઞાન વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ. એમની પ્રકૃતિ કેવી હોય છે, રાક્ષસી અને આસુરી હોય છે. મોહિનીમ શ્રિતા, આવી એમની પ્રકૃતિ છે. પણ મહાત્મા નસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમાશ્રિતા ભજન્તે અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. જો પહેલા છે ને આસુરીની વાત કરી, હવે દૈવીની વાત કરે છે. એમની પ્રકૃતિ દૈવી હોય છે. બહુ સરસ અહીંયા આગળ ચિત્ર છે ને આ ઘટનાની મારે તમને કહેવાની છે, બટ ટુડે ઇટ ઇઝ આઈ થિંક 859. પણ મહાત્માઓ કેવા હોય છે તો કે દૈવી પ્રકૃતિના રક્ષણમાં હોય છે, અને કેવું શું કરે છે, અનન્ય મનસો, અનન્ય મનથી મને ભજે છે, અને મને કેવો માને છે, ભૂત આદિ અવ્યયમ, એટલે હું બધા ભૂતોનો બધા જીવોનો આદિ છું, પહેલાનો છું, અને અવ્યયમ એટલે કે અવિનાશી છું, એવું માને છે. જો આ વારે વારે આવશે, આ બેઝિક કોન્સેપ્ટ છે. કૃષ્ણ વોન્ટ્સ અસ ટુ નો એન્ડ બિલીવ ફર્મલી કે ભગવાન બધાના આદિ છે સૌથી પહેલા. નહીં તો નહીં, ઘણી વાર લોકો આવી બધી વાતો કરે ને, પહેલા મરઘી હતું કે પહેલા ઈંડું હતું, ત્યાંથી વાત કરે, પહેલા મનુષ્ય હતા કે નહીં, કે વાંદરાઓમાંથી મનુષ્ય આવ્યા, વોટ એવર ઇટ ઇઝ ફિલોસોફી. પણ ભગવાન કે હું બધાનો આદિ છું, અને અવ્યયમ, ભગવાન કે છે મારો કદી વિનાશ નથી થતો. આપણે આ ખોડિયું બદલવું પડે એટલે જાણે કે મૃત્યુ પામ્યા, બરાબર, પણ ભગવાન જે છે ક્યારે એમનું શરીર જે છે એ વ્યય થતું નથી. બહુ જ સરસ ઘટના છે માધવેન્દ્રપુરીના જીવનની, એ આપણે ચર્ચા કરીશું આવતીકાલે. ટુડે આઈ હેવ ટુ સ્ટોપ ઇટ નાઉ. We will meet tomorrow. Sorry for the short class, but it was very interesting class, right? જ્યારે પણ ભગવાનના ગોલોકધામની ચર્ચા કરવામાં આવે ત્યારે ચોક્કસ આપણી ચેતનાને ઉદ્ધીકરણ કરે છે, અને આપણને એક અદ્ભુત ઉત્સાહ અને આશીર્વાદ સાંપડે છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णववृंद की जय, भगवद गीता की जय, सदगुरु देव की जय. હરે हरे કૃષ્ણ कृष्णा હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ